વડોદરાની વાત કરીએ, વડોદરામાં વેક્સિનેશન ઝડપી બનાવવાના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને લોકો પણ હવે જાગૃત થઈ રહ્યા છે, વેક્સિન લેવા માટે પહોંચી રહ્યા છે. 14 લાખથી વધુ નાગરિકોને વેક્સિન આપી દેવામાં આવી છે. 90%થી વધુ વેક્સિનેશનની કામગીરી વડોદરાની અંદર પૂર્ણ થઈ ચૂકી છે. એક સારી બાબત કહી શકાય, વડોદરાની અંદર લોકો વેક્સિન લેવા માટે ખૂબ જાગૃત થયા છે અને વેક્સિન લેવા માટે પહોંચી રહ્યા છે. 90%થી વધુ લોકોને જે છે વેક્સિન આપી દેવામાં આવી છે. વડોદરામાં વેક્સિનેશન માટે નાગરિકોમાં ઉત્સાહ જોવા મળ્યો. 14 લાખથી વધુ નાગરિકો કે જેમને વેક્સિન આપી દેવામાં આવી છે, જે તમામ લોકોએ પહેલો ડોઝ લઈ લીધેલો છે. 14 લાખ લોકોએ વેક્સિનનો પ્રથમ ડોઝ લઈ લીધો છે, કેમ કે ત્રીજી લહેરને લઈને આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેની વચ્ચે વેક્સિનેશન એટલે કે વેક્સિન લેવી એ એક જ હથિયાર છે કોરોનાથી બચવા માટેનું. માટે હવે લોકો જાગૃત થઈ રહ્યા છે અને વેક્સિનેશન સેન્ટર પર પહોંચીને વેક્સિન લઈ રહ્યા છે. આ સાથે વડોદરામાં લોકોમાં તો ઉત્સાહ છે જ, પરંતુ તંત્ર દ્વારા પણ સારી કામગીરી કરવામાં આવી રહી છે અને વેક્સિનેશન સેન્ટર પર તમામ લોકોને વેક્સિન આપવામાં આવી રહી છે. અત્યાર સુધી 90%થી વધુ વેક્સિનેશનની કામગીરી વડોદરાની અંદર પૂર્ણ થઈ ચૂકી છે. લોકો જાગૃત થઈને વેક્સિન લઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે અમદાવાદ, સુરત કે જ્યાં વેક્સિનેશન માટે વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી છે, વેક્સિનેશનનો ને લઈને વેક્સિનના જથ્થાને અપૂરતો જથ્થો હોવાથી લોકોને હાલાકી પડી હતી, તેવામાં વડોદરાની અંદર લોકો જાગૃત થઈને પહોંચી રહ્યા છે અને હાલ ત્યાં તમામ લોકો વેક્સિન લઈ રહ્યા છે. રસીકરણ રૂમની અંદર તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, તંત્રએ પૂરતેપૂરી વ્યવસ્થા કરેલી છે. અંજલિ આપણી સાથે વડોદરાથી સીધા જોડાયા છે. જી અંજલિ, વડોદરાની અંદર વેક્સિનેશનની કામગીરી ખૂબ ઝડપથી થઈ રહી છે, લોકો પણ જાગૃત થઈને વેક્સિન લેવા માટે પહોંચી રહ્યા છે, કેવા દ્રશ્યો છે વેક્સિનેશન સેન્ટરના? બિલકુલ બિનલ, જે રીતે વાત કરીએ કે વેક્સિનેશન લેવામાં જે રાજ્યમાં સૌથી મહાનગરોની જો વાત કરીએ તો વડોદરા સૌથી અગ્રેસર છે, કારણ કે વડોદરા શહેરમાં 90%થી વધુ નાગરિકોને વેક્સિનેશન મળી ચૂકી છે. તેમ છતાં પણ શહેરના જે 160 વેક્સિનેશન સેન્ટર છે ત્યાં આગળ વહેલી સવારથી જ લાંબી લાઇનો જોવા મળતી હોય છે, કારણ કે વેક્સિનેશન એક જ હાલના સમયમાં તો કોરોનાથી બચવા માટેનો ઉપાય કહી શકાય છે, જેના કારણે કોરોનાની જ્યારે થર્ડ વેવની આશંકા છે ત્યારે થર્ડ વેવની આશંકાની વચ્ચે લોકો પૂરા વેક્સિનેટેડ થઈ જાય તે માટે સરકાર પણ પૂરતા પ્રયત્નો કરી રહી છે. ત્યારે વડોદરા શહેરનું જે આરોગ્ય વિભાગ છે, આરોગ્ય ખાતું પણ પૂરતો પ્રયત્ન કરી રહ્યું છે કે તમામ લોકોને વેક્સિનેશન સમયસર મળી જાય, તેના જ માટે જે બુધવાર અને રવિવારે વેક્સિનેશન બંધ રહે છે તે સિવાયનો જે સમયગાળો છે તે સમય તે દિવસોમાં લોકોને પૂરતું વેક્સિનેશન મળી જાય તે પ્રકારનું આયોજન જે તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, તેના કારણે લોકોને પણ ઓછી હાલાકી પડે તે પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. જે તમામ વેક્સિનેશન સેન્ટર છે ત્યાં આગળ તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પ્રથમ ડોઝ કે બીજો ડોઝ લીધા બાદનું જે અડધો કલાક માટે ઓબ્ઝર્વેશન રૂમ છે તે માટેની પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે જે રીતે વાત કરીએ કે વેક્સિનેશન લેવા માટે વહેલી સવારથી જ લોકો જી અંજલિ, સમગ્ર માહિતી આપવા બદલ, જોડાવા બદલ આભાર. તો વડોદરાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લોકો જાગૃતિને વહેલી સવારથી જ વેક્સિન લેવા માટે પહોંચી રહ્યા છે. તમામ લોકોને ટોકન આપીને જે વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે કે લોકો વેક્સિન લઈ શકે, વધુમાં વધુ વેક્સિનેશનની કામગીરી અહીંયા કરવામાં આવી રહી છે. 14 લાખથી વધુ નાગરિકોએ અત્યાર સુધી વેક્સિન વડોદરાની અંદર લઈ લીધેલી છે.